अस्सलामु अलैकुम, गुड मॉर्निंग विद्यार्थिनियों। जनाब बाबू भाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल ऑनलाइन शिक्षण में आप सबनु स्वागत है। धोरण एक, तारीख है आज 28/7/2021, वार से बुधवार, विषय अंग्रेजी, विषयांक में अपना चाले छे मूलाक्षरो, बराबर ने। मूलाक्षरो में अपने पहली एबीसीडी तो पूरी थी गई, बराबर ने। हवे अपने बीजी एबीसीडी अपनी चालू है, तो बीजी एबीसीडी में अपना बे मूलाक्षरो कम्प्लीट थी गया है, बराबर ने। जो ए फॉर एप्पल आ छे पहली एबीसीडी नो, अने आ छे बीजी एबीसीडी नो ए। ए फॉर एप्पल पहली एबीसीडी नो, अने आ छे बीजी एबीसीडी नो ए। त्यार पछी शुं आवशे, बी फॉर बॉल। जो आ छे पहली एबीसीडी नो बी फॉर बॉल, अने आ छे बीजी एबीसीडी नो बी फॉर बॉल। चलो आ बे मूळाक्षरो आपणे जोई गया था, हवे आजे आपणे एना पछीना मूळाक्षरो जोईए। चलो बी फॉर बॉल पछी आवशे सी फॉर केट। जुओ देखाय छे ने, अहींया केट एटले के बिलाड़ीनुं चित्र आपेलुं छे। सी, आ पहली एबीसीडी नो सी छे, पहली एबीसीडी में सी फॉर केट મોટું આવે, અને ના બીજી એબીસીડી એટલે કે નાની એબીસીડીમાં સી ફોર કેટ નાનું આવશે, બરાબર। સી ફોર કેટ વંચાય તો એચ, લખાય અલગ। સી ફોર કેટ તો સરખું જ આવશે, પરંતુ સી ફોર કેટ પહેલી એબીસીડીમાં મોટું અને બીજી એબીસીડીમાં નાનું, બરાબર। જુઓ પહેલી એબીસીડીમાં મોટું આવશે અને બીજી એબીસીડીમાં નાનું આવશે, સી ફોર કેટ, સી ફોર કેટ। ચાલો આપણે ચાર લાઇનમાં લખી લઈએ સી ફોર કેટ। પહેલી એબીસીડીમાં આપણે ઉપરની લાઇનથી, લાલ લાઇનથી લઈને નીચેની બ્લુ લાઇન સુધી લખતા હતા, હવે આ બીજી એબીસીડી છે, તો બીજી એબીસીડીમાં ફક્ત આપણે બ્લુ લાઇનની અંદર જ લખીશું, બરાબર। જુઓ દેખાય છે ને, સી ફોર કેટ, સી ફોર કેટ બોલતા જવાનું છે અને લખતા જવાનું છે, સી ફોર કેટ। ફક્ત બ્લુ લાઇનમાં જ લખવાનું છે, ઉપરની બ્લુ લાઇનથી લઈને નીચેની બ્લુ લાઇન સુધી, લાલ લાઇન ઉપર નીચે કરવાની નથી, બરાબર। ઉપરની પણ લાલ લાઇનમાં ટચ થવાનું નથી અને નીચે પણ નહીં, ફક્ત બંને બ્લુ લાઇનની વચ્ચે જ આપણે લખીશું, સી ફોર કેટ। દેખાય છે ને, સી ફોર કેટ, સી ફોર કેટ। ચાલો સી ફોર કેટ પછી આવશે ડી ફોર ડોગ। જુઓ ડોગનું ચિત્ર છે, ડોગ એટલે કે કૂતરો। આ છે પહેલી એબીસીડીનો ડી, અને આ છે બીજી એબીસીડીનો ડી। પહેલી એબીસીડીમાં આપણે કેવી રીતે લખતા હતા, ઊભી લાઇન અને પછી ડાબી બાજુનો કર્વ, અને હવે બીજી એબીસીડીમાં આપણે શું કરવાનું, પહેલાં સી ફોર કેટ જેવું બનાવવાનું અને પછી સેન્ડિંગ લાઇન, એટલે કે જમણી બાજુનો કર્વ, અને જુઓ જમણી બાજુનો કર્વ અને સ્ટેન્ડિંગ લાઇન, બરાબર। ડી ફોર ડોગ, આ છે બીજી એબીસીડીનો ડી ફોર ડોગ, આ છે પહેલી એબીસીડીનો ડી ફોર ડોગ, અને આ છે બીજી એબીસીડીનો ડી ફોર ડોગ। ચાલો હવે આપણે અહીંયા લખી લઈશું ડી ફોર ડોગ। ડી ફોર ડોગમાં આપણે બ્લુ લાઇનની અંદર પહેલાં જમણી બાજુનો કર્વ કરવાનું છે, અને પછી સ્ટેન્ડિંગ લાઇન લાલ લાઇનથી લઈને નીચેની બ્લુ લાઇન સુધી કરવાની છે, બરાબર। ડી ફોર ડોગ, લાઇન આપણે ઉપર સુધી લઈ જવાની, બરાબર। ડી ફોર ડોગ, ડી ફોર ડોગમાં પહેલાં કર્વ અને ઉપરથી લઈને નીચે સુધી, ઉપરની લાલ લાઇનથી લઈને નીચેની બ્લુ લાઇન સુધી આપણે ઊભી લાઇન કરવાની છે, બરાબર। ડી ફોર ડોગ, ડી ફોર ડોગ, ડી ફોર ડોગ, ડી ફોર ડોગ બોલતા જવાનું છે અને લખતા જવાનું છે, બરાબર। ડી ફોર ડોગ, ડી ફોર ડોગ, આજે આપણે બે મૂળાક્ષરો જોઈ ગયા, બરાબર, સી ફોર કેટ અને ડી ફોર ડોગ। આ તમે તમારી નોટબુકમાં સાત અક્ષરે બોલી બોલીને લખવાનું છે, જો આપણે ગયા તાસમાં આવી રીતે લખેલું, બરાબર ને। તારીખ વાર ઉપર હેડિંગ અને લાઇનો પાડીને, આખી લાઇન ભરીને, એટલે કે આખા પાના ઉપર આપણે એ ફોર એપલ અને બી ફોર બોલ આપણે લખેલું, એવી જ રીતે તમારે આજે સી ફોર કેટ અને ડી ફોર ડોગ લખવાનું છે, બરાબર। ચાલો હવે આગળનું આપણે, આગળના મૂળાક્ષરો આપણે આગળની વિડીયોમાં શીખીશું। થેન્ક યુ।